ए रसिक पिया घनश्याम रे, घनश्याम रे, मोसे दूर न जाना। रसिक पिया घनश्याम रे, मोसे दूर न जाना। ओ रसिक पिया घनश्याम रे, मोसे दूर न जाना। मोसे दूर न जाना पिया, मोसे दूर न जाना रे। सिक पिया घनश्याम रे, मोसे दूर न जाना। ओ रसिक पिया घनश्याम रे, मोसे दूर न जाना। ताली पाड़ी पीवड़ा महाराज ने अपने पण प्रार्थना करिए। प्रभु आ उत्सव में अमारी आ कथा वार्ता में अन्नकूट में सेवा में दरेक जगह अमारी साथे रहेजो। रहो मोरे नैनन श्याम सलूणे, रहो मोरे मंदिर श्याम सलूणे, रहो मोरे मंदिर श्याम सलूणे, रहो मोरे मंदिर श्याम सलूणे। श्री हरि पूरण काम रे, मोसे दूर न जाना। रसिक पिया गन श्याम रे, मोसे दूर न जाना। पिया घन श्याम रे, मोसे दूर न जाना। रसिक पिया घन श्याम रे, मोसे दूर न जाना। नयन स्थान करी मन हर लीनो, नहीं बिसरत सब जान। नयन स्थान करी मन हर लीनो, नहीं बिसरत सब जान। मन हर लीनो, नहीं बिसरत सब जान। नयन सान कर मन हर लीनो, नहीं बिसरत सब जान। नयन सान कर मन हर लीनो, नयन सान कर मन हर लीनो, नयन सान कर मन हर लीनो, नयन सान कर मन हर लीनो। नहीं बिसरत सब जाम रे, मोसे दूर न जाना। रसिक पिया घनश्याम रे, मोसे दूर न जाना। मम घर रहो सुख धाम। मोहन वर अति प्रीत करे तुम, मम घर रहो सुख धाम। मोहन वर अति प्रीत करे तुम, मम घर रहो घन श्याम। मोहन वर अति प्रीत करे तुम, मम घर रहो सुख धाम। मोहन अति प्रीत करी तुम, मोहन वर अति प्रीत करी तुम, मोहन वर अति प्रीत करी तुम, मोहन वर अति प्रीत करी तुम। मम घर रहो सुख धाम रे, मोसे दूर न जाना। रसिक पिया घनश्याम रे, मोसे दूर न जाना। पिया घन श्याम रे, मोसे दूर न जाना। रसिक पिया घन श्याम रे, मोसे दूर न जाना।
स्वामी तुम मेरा सच्चा धन श्याम। पंचकेसर के स्वामी तुम मेरा सच्चा धन श्याम। मंजुकेशा नंद के स्वामी तुम मेरा सच्चा घन श्याम। मंजुकेशा नंद के स्वामी तुम मेरा सच्चा घन श्याम। मंजुकेशा नंद के स्वामी तुम केशानंद के स्वामी तुम मेरा सच्चा घन श्याम रे। मोह से दूर न जाना रसिक प्रिया घन श्याम रे। मोह से दूर न जाना रसिक प्रिया घन श्याम रे। मोह से दूर न जाना रसिक प्रिया घन श्याम रे। मोह से दूर न जाना। मोह से दूर न जाना। वर्णिवे शरमणीय दर्शनम् मन्दहासरुचिरा ननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो बोलो श्री स्वामी नारायण भगवान की। श्री हरे कृष्ण महाराज की। श्री घनश्याम महाराज की जय। लोया धाम मंदिर ना आंगणे आयोजित आ दीपावली महोत्सव ना प्रथम दिवसे मंदिर में प्रत्यक्ष बिराजमान एवं पीवड़ा श्री घनश्याम महाराज एमना चरणों में अपने हृदय थी वंदन करिए। सदा अपनी साथे रहेला एवं प्राण प्यारा पूज्यपाद गुरुदेवना चरणों में वंदन करिए। आवो भक्तो आ मंदिर में रहता आपड़ा वाहला वंदनीय पूज्य संतोना चरणों में आप सर्वे भक्तों हृदय में बिराजमान महाराज चरणों में वंदन करी अद्भुत आ प्रसंग छे। हमणा जेम नीलकंठ स्वामी बात करता हता तमसो मां ज्योतिर्गमय आपना वेदों आ पायानो एक उपदेश छे। हे प्रभु ऊंडा अंधारे थी परम तेजे तू लई जा। असत्य थी सत्य तरफनी अंधकार थी प्रकाश तरफनी यात्रा एटले आपणो आ दीपोत्सव। आपणे भाग्यशाळी छीए अमेरिका जेवा देशनी अंदर आवा पीवड़ा महाराजना पवित्र दर्शन आपणने दररोज थाय छे। आपणा जेवा बीजा कोण भाग्यशाळी।
દીપાવલીનો અર્થ છે અમાસની અંધકારમય રાત્રિએ ઝળહળતા દીવડાઓ મૂકવાના, પ્રગટાવવાના, એનો સિમ્પલ અને સીધો મેસેજ એટલો જ છે. આપણું જીવન અમાસની અંધારી રાત જેવું છે. આપણા એવા અંધકારમય જીવનની અંદર સદગુણોના દીપ પ્રગટાવવા, સત્સંગનો દીપ પ્રગટાવવો, એનું જ નામ દીપાવલી. દીપકનો એક નિયમ છે, દીપક પ્રગટાવવા માટે કોઈ પ્રગટ અગ્નિ હોય ને, કોઈ પ્રગટ એટલે કે સળગતો દીવો હોય ને, એ જ બીજા દીવાને પ્રગટાવી શકે. તમે જાણો છો અત્યારે દીવાઓ હવે બદલી ગયા, ચાઇનીઝ દીવાઓ બધા, જો એલઈડી લાઈટો લાગે સારી, પણ આ એલઈડી બીજી એલઈડીને પ્રગટાવી શકે દાદા? એ તો ભારતનો દીપક હોયને, જેમાં ઘી પૂર્યું હોય એવો, તેલ પૂર્યું હોય એવો દીપક હોયને, એ નાના એવા દીપકમાં તાકાત છે. એ ધારે ને તો આખી પૃથ્વીને સળગાવી શકે એટલી તાકાત એક સળગતા દીપકમાં છે. બસ ખોટા દીવાઓ બહુ વધી ગયા છે, નથી લાગતું તમને હવે? ત્યારે આ કથા આપણા જીવનમાં સત્સંગનો દીપક પ્રગટાવનારી છે. આપણા જીવનમાં ભક્તિ, ધર્મ, જ્ઞાન, શ્રદ્ધા, વૈરાગ્ય એના દીપકને પ્રગટાવનારી છે. આવો વચનામૃતમાં ભગવાન શ્રીહરિ એમ કહે છે, ગઢપુર પ્રથમનું ત્રીજું, જેને ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રહેતી હોય તેણે પણ ભગવાનને, ભગવાનના અવતારોને, ભગવાનના સંતો, પાર્ષદો, ભક્તો એને પણ સંભાળી રાખવા, તેની સાથે હેત રાખવું. ભગવાનના ભક્તનો કેટલો મોટો મહિમા છે. હમણાં જ હરિગીતાની કથામાં પૂજ્યપાદ ગુરુજીએ વાત કરી હતી, એક પથ્થરથી લઈ જળ વસ્તુથી લઈ ચેતન વસ્તુ સુધીના વિસ્તારનું વર્ણન કરતા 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 અંતમાં શ્રીમદ સત્સંગી જીવનમાં માતા ભક્તિદેવીને બાલપ્રભુ ઘનશ્યામ મહારાજે એમ કહ્યું કે હે માં, આ જગતમાં ભગવાનના એકાંતિક ભક્ત જેટલો મહિમા અનંત કોટી બ્રહ્માંડમાં કોઈનો નથી, એટલો મોટો મહિમા એક ભગવાનના ભગવદીય ભક્તનો છે. તાળીઓથી વધાવી આપણે. એક સાચો ભક્ત મળવો પણ દુર્લભ છે, ત્યારે આપણે એટલા બધા ભાગ્યશાળી છીએ. ગુરુજી જેવા મોટા એકાંતિક સત્પુરુષ તો મળ્યા, પણ એની કૃપાથી આવા રૂડા સાધુઓ મળ્યા અને આવા સારા ભક્તોની વચ્ચે આપણને બેસવા મળ્યું, આ પણ મહારાજની મોટી કૃપા છે. તેમ છતાં આપણી અક્ષરધામ સુધીની યાત્રા છે. મહારાજને રાજી કરવા માટે અક્ષરધામના મુક્તો પણ નિત્ય મહારાજનો વિશેષ ને વિશેષ મહિમા સમજે છે. અક્ષરધામના મુક્તો પણ મહારાજનો વધારે રાજીપો મેળવવા દાખલો કરે છે. તો તમારે ને મારે પણ મહારાજ વધારે કેમ રાજી થાય, એના માટેનો દાખલો ચાલુ જ રાખવો પડશે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણી નામનો ગ્રંથ લખે, ભગવાનના પરચાઓ, ઐશ્વર્ય, મહિમા એનું ગુણગાન કરતા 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 સ્વામી પરચા વિભાગ એનો પ્રારંભ કરે, અને પરચા વિભાગમાં સંતોના, હરિભક્તોના સ્વામીએ જે અનુભવ કર્યા હતા એ પરચાઓનું વર્ણન કરે સ્વામી. અને એમાં ભક્ત ચિંતામણી ગ્રંથ પ્રકરણ 137મું કુંડાલા ગામના કલા ભક્ત એનું ચરિત્ર વર્ણન કરતા સ્વામી જે પંક્તિ લખી છે ને, એનું આપણે ગાન કરીશું. આપણે ભક્તના ચરિત્ર એટલે કે મહારાજના સમકાલીન જે ભક્તો મહારાજને ખૂબ રાજી કરી ગયા, સંતોને ખૂબ રાજી કરી ગયા, એના જીવન કેટલા દિવ્ય હતા, એ ભક્તોના આખ્યાન કેટલા અદ્ભુત હતા, એ કથા આપણે શ્રવણ કરવી છે.
ભક્તનો કેટલો મહિમા છે એ જાણવું જરૂરી છે. વળી કહું એક વાર તા હરિજનની કરી હેતા, સાંભળતા સુખ ઉપજે વળી તારે કુટુંબ સમેત. વળી કહું એક વાર તા હરિજનની કરી હેતા, સાંભળતા સુખ ઉપજે વળી તારે કુટુંબ સમેત. કેટલી સરસ મજાની વાત સ્વામી લખે છે. સુંદર જસ સતસંગીનો હે સુણ સેવારમવાર, પરિશ્રમ વિના પામશે આ ભવ સાગરનો પાર. સુંદર જસ સતસંગીનો હે સુણ સેવારમવાર, પરિશ્રમ પામસે ભવ સાગર નો પાર. સ્વામી લખે છે, એક હરિભક્તની વાત કરું છું. આ વાત સાંભળતા તમારો જ નહીં તમારા આખા પરિવારનો ઉદ્ધાર થાય એવી વાત છે. અને કેવી વાત છે? આ ભગવાનના ભક્તનો યશ, ભગવાનના ભક્તનો મહિમા એ જે સાંભળશે ને, વારંવાર સાંભળશે, પરિશ્રમ વિના પામશે ભવસાગરનો પાર. એ સુંદર જસ સતસંગીનો જે સુણશે વારંવાર, પરિશ્રમ વિના પામશે આ ભવસાગરનો પાર. સુંદર જસ સતસંગીનો સુણ સે વારંવાર, પરિશ્રમ વિના પામશે આ ભવ સાગર નો પાર. એ પરિશ્રમ વિના પામશે આ ભવ સાગર નો પાર. પરિશ્રમ વિના પામશે આ ભવ સાગર. ભગવાનના ભક્તનો મહિમા કેટલો છે સ્વામીના શબ્દમાં કહેવું હોય ને, જેટલો ભગવાનના ચરિત્રનો મહિમા છે એટલો જ ભગવાનના સંત અને ભક્તના ચરિત્રનો મહિમા છે, નિષ્કુળાનંદ સ્વામીની કલમ દ્વારા સાબિત થઈ છે. પરિશ્રમ વિના પામશે, જાજો પુરુષાર્થ કર્યા વિના, દાખલો કર્યા વિના, મહેનત કર્યા વિના ભવસાગરને પાર થવા માટે ભગવાનની જેમ ભગવાનના સંત અને ભક્ત એનો પણ મહિમા સમજવો પડશે. આવો સદગુરુ ગુણાત્યાનંદ સ્વામી વાતોમાં કહે. સ્વામી એમ બોલ્યા, કેટલાકને તો અમે દર્શન દેવા જઈએ છીએ, પણ કોઈકના અમે દર્શન કરવા જઈએ છીએ. સ્વામી આ શબ્દ જે હરિભક્તને ઉદ્દેશીને બોલ્યા હતા, સંતો જે પરંપરામાં વાતો કરે છે કે ગુણાત્યાનંદ સ્વામી આ શબ્દો વંથલી ગામના કલ્યાણજી બાપાને જોઈને બોલ્યા હતા, એ કલ્યાણજી બાપાના ચરણોમાં વંદન કરી અને બાપાની કથાનો આપણે પ્રારંભ કરીએ, તાળીઓથી વધાવીએ. અને ગુણાત્યાનંદ સ્વામીનું સર્ટિફિકેટ મળવું છે ને, અઘરું છે થોડું. સ્વામી કોઈના માટે એમ કહે કે આને તો, આવા ભક્તના તો અમે દર્શન કરવા જઈએ. કેવા હતા કલ્યાણજી બાપા, કેવું હતું એમનું દિવ્ય જીવન. છેલ્લા ઘણા દિવસોથી અમે સંતોએ તો નક્કી કર્યું ભક્તોના ચરિત્ર વિશે કથા કરીશું, પરંતુ ઘણા ચરિત્રો વાંચ્યા. વાંચતા વાંચતા આ ચરિત્ર જ્યારે વાંચતો હતો ત્યારે ચોક્કસ મને એમ થયું
કે આવા ભક્તોની ગાથા આપણે સાંભળવી જોઈએ, અમે પણ પાવન થઈએ અને સાંભળનારા તમે બધા ભક્તો પણ પાવન થાઓ. ભગવાનના ચરિત્રો એનો પણ મહિમા છે, અને ભગવાનના ભક્ત અને સંત એના ચરિત્ર એનો પણ મહિમા છે. પણ સમજવા જેવી વાત છે કે ભક્તના ચરિત્ર જ્યારે સાંભળીએ છીએ ને, ત્યારે આપણને ભક્તિ કરવાનું બળ બહુ મોટું મળે છે. તમે સંતોના વર્તન જુઓ, સંતોનું જીવન જુઓ, એનાથી તમને બળ ચોક્કસ મળે. પણ એના કરતાં તમે તમારા જેવા હરિભક્તોની આસપાસ રહેતા હો, એના જીવન જોતા હો, એના દિવ્ય ધર્મ નિયમ જોતા હો, ત્યારે તમારા જીવનમાં બહુ મોટું પરિણામ આવે છે. ભક્તના જીવન જોઈને ભક્તિ કરવાનું બળ મળે છે. ભક્તનું જીવન દિવ્ય જોઈને બીજા ભક્તને એવું દિવ્ય જીવન જીવવાની પ્રેરણા મળે છે. સંતો ધર્મ નિયમ પાળતા હોય તમે છટકી જાઓ, શું કે આ તો સાધુ છે એટલે બધું પાળે. બહુ સાચી વાત કે ખોટી વાત? પણ તમારા જેવા ભક્તો તમારી વચ્ચે બેસીને તમારા કરતા વિશેષ ભજન ભક્તિ ધર્મ નિયમ સેવા શ્રદ્ધા રાખતા હોય ને, ત્યારે ચોક્કસ તમારી આંખમાં આંસુ આવી જાય. તમારા મનમાં એક વાર તો એમ થાય કે આ ભગત કેટલું કરે છે, મારાથી થતું નથી, તાળીઓથી વધાવો, આનું નામ મહિમા છે. ભક્તનું જીવન જોઈને ભક્તિ કરવાનું બળ મળે છે. ભક્તનું જીવન જોઈને બીજાને એવું દિવ્ય જીવન જીવવાની પ્રેરણા મળે છે. અને દરેકનો આત્મા છે ને અધ્યાત્મ માર્ગમાં આળસુ બનીને ઊંઘે છે. પેલો જંગલનો રાજા સિંહ ઊંઘતો હોય જોયું છે ને તમે? કેટલો બિંદાસથી ઊંઘતો હોય, તમે સિંહને ઊંઘતો જોયો છે કોઈ દિવસ? જોયો છે કિશનભાઈ? એ તો આફ્રિકાના જંગલમાં એકાદ વાર આવ્યા હોય તો ખબર પડે. સિંહ ઊંઘતો હોય ને, તમે એની પૂંછડી ખેંચો ને તોય ના જાગે. એને એકવાર ખાવાનું મળી ગયું એટલે પૂરું. પછી એમ આત્મા આટલો બળ્યો હોવા છતાં એટલો બધો ગાફલ છે, એટલો બધો આળસુને પ્રમાદી છે. અધ્યાત્મ માર્ગમાં તો વાત જ નહીં કરવાની. જગતમાં જવાનું હોય ને તો હરણ ગતિથી ચાલે. હરણ છલાંગ મારીને ચાલતું હોય ને એમ જગતનું કામ કરવામાં હરણ ગતિએ ચાલનારો જીવ સત્સંગમાં આવે તો કાચબાની ગતિથી આવે. બધી જગ્યાએ તમે જોજો, જગતમાં છૂટે હાથે વાપરનાર, ખર્ચાનો વિચાર જ ન કરનાર, એ પણ મંદિરમાં આવે ત્યારે. રેસ્ટોરન્ટમાં $100 નોટ નાની લાગતી હોય અને મંદિરમાં કેટલી મોટી લાગે, એનું કારણ છે. એવા ભક્તો એના જીવન આપણે નથી જાણ્યા, નથી વાંચ્યા, નથી સાંભળ્યા, નથી જોયા, એટલા માટે. પણ જ્યારે જ્યારે આવા ભક્તોના જીવનમાં આપણે ડોક્યું કરીએ છીએ, નજર કરીએ છીએ, ત્યારે ચોક્કસ થોડું ધીરે ડોક્યું કરીએ છીએ ને, ત્યારે ચોક્કસ આપણો આત્મા જાગૃત બને છે. આવો, સોરઠની ધરતી ઉપર વંથલી નામનું ગામ, ત્યાં જેમનો જન્મ થયો છે, એવા કલ્યાણજી બાપાના દિવ્ય જીવનને આપણે શ્રવણ કરવું છે. અને આમ પણ સોરઠની ધરતી એટલે કહેવાય છે સતી સંત અને સાવજની ધરતી. આખી પૃથ્વીમાં, આટલી મોટી પૃથ્વીમાં તમારે કેસરી સિંહ જોવા હોય ને તો ક્યાં જવું પડે? સોરઠમાં જવું પડે. ખબર નહીં ધરતીના શું ગુણ છે કિશનભાઈ. સિંહની વાતો આખી દુનિયામાં થાય છે, લાયન ઇઝ અ કિંગ આખી દુનિયા કહે છે. પણ આવું બળવાન પ્રાણી તમારે પૃથ્વી ઉપર ખરેખર જોવું હોય ને તો સોરઠની એ ધરતી ઉપર તમે પહોંચો ને તમને સાવજ સિંહ ખરેખર જોવા મળે. હમણાં તો નરેન્દ્રભાઈ મોદી આવ્યા ને ત્યારથી સિંહની વસ્તી બહુ વધી ગઈ છે. તમે જોવા જાઓ તો કદાચ તમને જોઈ પણ લઈએ એવું થઈ ગયું છે અત્યારે. સતી સંત અને સિંહ એની ધરતી એટલે સોરઠની ધરતી. કેટલા સંતો ત્યાં થયા, કેટલા ભક્તો ત્યાં થયા, કેવી સતી મહાપતિવ્રતા નારીઓ ત્યાં થઈ,
એ પાવન ધરતીમાં વંથલી નામનું નાનું ગામ અને આ ગામની અંદર એક મહાન મુક્તરાજનો પ્રાગટ્ય થાય એમનું નામ કલ્યાણજી બાપા. નામ હતું કલ્યાણજી બાપા, જાણે કે એમનો જન્મ અનેક જીવોનું કલ્યાણ કરવા માટે થયો હતો. એ તો જન્મથી જ મહામુક્ત હતા, જન્મથી જ કંઈક જુદું જીવન હતું, પરંતુ બાલ્યાવસ્થાનું જીવન એટલું ઉપલબ્ધ નથી એટલે આપણે ટૂંકમાં આગળ વધીએ છીએ. પૂર્વ જન્મના જ એવા મહામુક્ત, બાલ્યાવસ્થાથી જ એવા દિવ્ય સંસ્કાર, આખા ગામને ખબર પડે કે આ વ્યક્તિ આપણા કરતા કંઈક અલૌકિક છે. દરેકને ભાવ થાય આવું જીવન જીવે, અખંડ ભગવત પરાયણ. નાના હતા ત્યારથી બાલ્યાવસ્થાના દોષ ચંચળતા એમાં દેખાય નહીં, યુવાન થયા છતાં પણ યુવાનીના જે દોષ એને સ્પર્શ્યા નહીં. કમળનું પત્ર જેમ પાણીમાં રહેતું હોય, પાણી એને અડી ન શકે, કીચડ એને સુગંધને દાબી ન શકે, એવી રીતે આ બધા ભક્તો એવા થયા. સંસારમાં હતા પણ કમળના પત્રની જેમ સંસાર એને સ્પર્શી પણ ન શક્યો. આપણું તો કેવું છે કે આ મંદિરમાં બેઠા હોઈએ, આવી સરસ મજાની કથા વાર્તા ચાલતી હોય, કેટલા બધા પ્રકારના આયોજનો કર્યા હોય, સરસ મજાનો થાળ હોય, ખુરચી પણ સારી હોય, એરકન્ડિશન પણ બરાબર વર્ક કરતું હોય, નોકરી ધંધા બરાબર ચાલતા હોય, ત્યારે આપણે કહીએ સ્વામી સત્સંગમાં મજા આવી. હા, પણ એ મજા કેની હોય? આ બધું જો આઘું પાછું થાય પછી આપણે બોલીએ કે સત્સંગમાં આપણો સત્સંગ સાનુકૂળતાનો સત્સંગ છે અને આ બધા ભક્તોનો સત્સંગ પ્રતિકૂળતાનો સત્સંગ. જ્યારે આખી દુનિયાનો પ્રવાહ જુદો હતો ત્યારે આ એવા ભક્તો થયા, આકાશમાં ચારે બાજુ અંધકાર હોય અને અંધકારના વચ્ચેમાં એક તારો, ધ્રુવનો તારો, શુક્રનો તારો તેજસ્વી થઈને ચમકતો હોઈને આખી પૃથ્વીને પ્રકાશ પહોંચાડતો હોય, એવી રીતે આ ભક્તોના જીવન દિવ્ય થયા. કલ્યાણજી બાપા, એમના જીવનની એક વિશેષતા હતી. આમ તો ભક્તનું જીવન સદગુણોથી ભરેલું હોય, પરંતુ બાપાના જીવનમાં એક મોટો ગુણ એ હતો કે એમના યોગમાં જે કોઈ આવે ને, પછી નોકર હોય, કોઈ ગામનો મોટો પટેલ હોય, કે કોઈ માથાભારે માણસ હોય, કોઈ ભરાડી માણસ હોય, એ બધાને એવો સત્સંગનો રંગ ચડાવી દેતા. જેમ મેં હમણાં વાત કરી, એક સળગતો દીપ છે એમાં તાકાત છે, એક હજાર દીવાને, એક લાખ દીવાને, એક કરોડ દીવાને સળગાવી શકે છે. એમ ખરેખર સાચો સત્સંગ ધરાવનારા એક હરિભક્તમાં તાકાત હોય છે, એ પોતાનો સત્સંગ તો કરે પણ પોતાની સાથે પોતાના યોગમાં આવેલા કોઈ પણ જીવ હોય ને એને પણ સત્સંગના રંગે રંગી નાખે. આવી તાકાત એવા ભક્તોના જીવનમાં હોય છે. અને બહુ કડવી વાત કરી દઉં, આપણા જીવનમાં પણ સાચો અને પાક્કો સત્સંગ ઉતારવો ને એ અઘરામાં અઘરું કામ છે. તો સામેવાળા જીવને પાક્કો સત્સંગ ચડાવો તો કેટલું અઘરું. પણ કલ્યાણજી બાપાએ સોરઠની ધરતી ઉપર એવો સત્સંગનો રંગ ચડાવ્યો છે, એવો સત્સંગનો રંગ એમ કહી શકાય કે સોરઠનો સત્સંગ મહારાજના સમયથી મજબૂત છે. એનું કારણ બે હાથે તાળી પડી, એક બાજુ ગુણાત્યાનંદ સ્વામી જેવા સંતો, બાલમુકુંદાસ સ્વામી જેવા સંતો, તો બીજી બાજુ કલ્યાણજી બાપા જેવા મુક્તોનો પણ દાખલો એટલો જ છે. હા, એ ધરતી ઉપર સત્સંગના રંગ નાખવામાં બાપા, એના જીવનના થોડા પ્રસંગો આપણે શ્રવણ કરતા જઈએ. મેં વાત કરી એમ, ઘણા આત્મા નાના હોય ને ત્યારથી જ એ ભગવાન તરફ વળ્યા હોય. આપણા મંદિરમાં પણ આપણે જોઈએ છીએ, નાના જીત ભગત, નાના મોક્ષ ભગત, ભલે આપણને લાગે ધમાલ કરે છે, ભલે આપણને લાગે દોડધામ કરે છે નાના લવ ભગત, પણ આ નાના લવ ભગત સવારે જાગે ત્યારથી એને નિયમ છે ફરજિયાત પૂજા કરવાની. અત્યારથી એક પણ દિવસ પૂજા વગેરે કાઢતા નથી. અને બાલુડા ઘનશ્યામ મહારાજ એના શણગાર એ બે વર્ષના નાના લવ ભગત કરે છે, વિચારો તમે.
દાદા કંઈક તો સંસ્કાર હશે કે નહીં, ગયા જન્મનું કેટલું મોટું લઈને આવ્યા હશે, આપણે 50 વર્ષે જે શીખ્યા છીએ એ વસ્તુ એ 2 વર્ષના છે, હજી તો સમજણ પાકી થઈ નથી, ત્યારથી એક પણ દિવસ બાલુડા ઘનશ્યામ મહારાજની સેવા વિના એને ચાલે નહીં, 11 વાગે જાગે તોય સેવા કરવાની, આ લોકોએ ભગવાનને જગાડી દીધા હોય તો મુગટ નીચે ઉતારે, વાઘા નીચે ઉતારે ને ફરી સેવા કરે. હા ભાઈ, ઘણીવાર પૂજારી એવા ભટકાય ભગવાનને, માં શું પરસ્પરસ છે ને. પૂર્વના સંસ્કાર એવા હતા, મુમુક્ષુતા એટલી બધી પડી હતી, જાણે કે એનો જન્મ જ ભગવાનને માટે થયો એવું જીવન હતું એવા કલ્યાણજી બાપા. મહારાજ ઓળખાયા, સંતો ઓળખાયા. ત્યારે તો એવું હતું, શ્રીજી મહારાજના દર્શન ક્યારેક જ થતા, મહારાજ તો વિચરણમાં હોય, એમાં કલ્યાણજી બાપાએ શ્રવણ કર્યું કે ભગવાન સ્વામિનારાયણ એટલે શ્રીજી મહારાજ મેઘપરમાં પધાર્યા છે અને મહારાજને ત્યાં ચોરાસી કરવી છે બ્રાહ્મણોની. વંથલીથી ચાલતા ચાલતા કલ્યાણજી બાપા ત્યાં પહોંચ્યા. મહારાજની કૃપા હતી, વ્યવહારિક પરિસ્થિતિ બહુ સારી હતી. મહારાજે જે જે આજ્ઞા કરી એ ચોરાસી માટે બધી સેવા કરવા માટે તન મન ધનથી તૈયાર હતા. પરંતુ સાંભળવા જેવું એ છે, મહારાજે સંકલ્પ કર્યો, અમારે 6 મહિના સુધી બ્રાહ્મણોને જમાડવા છે. કેટલા સમય માટે? થોડું જોરથી બોલો, 6 મહિના માટે. અને કલ્યાણજી બાપાએ હાથ જોડ્યા, મહારાજ મારા માટે જે સેવા હોય તે કહેજો. મહારાજ કે બસ તમે દરરોજ આવજો, જે સેવા હશે મેં તમને કહેશું. અને આપણા શાસ્ત્રો એમ લખે છે, વંથલીથી મેઘપર ગામ 12 કિલોમીટર થાય, લગભગ 7 માઇલ થયું ને, 12 કિલોમીટર થાય. કલ્યાણજી બાપા 6 મહિના સુધી એક પણ દિવસ ચૂક્યા વગર શ્રીજી મહારાજના દર્શન કરવાને માટે, મહારાજની સેવા કરવાને માટે વંથલીથી ચાલી મેઘ પર જવાનું, મહારાજની આખો દિવસ સેવા કરવાની, સાંજે પાછા ગામ આવવાનું, ઘરનું ખેતરનું નાનું મોટું કામ ફટોફટ પૂરું કરવાનું અને બીજે દિવસે પાછું દર્શન માટે જવાનું. શું એમની શ્રદ્ધા હશે 6 મહિના! એક દિવસની વાત હોય તો, આપણે શનિવારે જવું હોય તો સહેલું લાગે, પણ 5 દિવસ જવું હોય તો કેવું લાગે તમે કહેશો થોડું? આપણે તાળીઓથી વધારીએ, 6 મહિના સુધી એક સરખી શ્રદ્ધા. અને રાજીપો એમ મળે, હા, પૂજ્યપાદ ગુરુજી પધાર્યા, સંકલ્પ કર્યો કે 1 મહિનાની કથા જે બાકી છે શિક્ષાપત્રી ભાષ્યની, લોયાધામ ન્યૂજર્સીમાં પૂરી કરવી છે. કથા શરૂ થઈ, અમને સંતોને કલ્પના નહોતી, અરે પૂજ્યપાદ ગુરુજીને પણ ધારણા નહોતી, 1 મહિનો સુધી આખું મંદિર ભરાઈ જાય આટલા ભક્તોને જોઈ. ગુરુજી એટલા બધા રાજી થયા, એટલા બધા રાજી થયા, લોયાધામના ભક્તોએ તો ગુરુજીના હૃદયનો રાજીપો લઈ લીધો. બોલો, ભગવાન અને સંતનો રાજીપો કોને મળે છે, ક્યારે મળે છે, કેવી રીતે મળે છે? શ્રીજી મહારાજ 84 કરે છે, ચારે બાજુ વાત ફેલાણી છે કે મહારાજ 84 કરે છે. જે જે ભક્તોને સમાચાર મળતા જાય તે બધા ભક્તો દૂર સુદૂરથી આવતા જાય, એમાં માણાવદર ગામના મયારામ ભટ્ટ વંથલી આવ્યા છે, કલ્યાણજી બાપાને મળ્યા છે. કલ્યાણજી બાપાને કહે છે, કલ્યાણજી ભાઈ ખબર પડી કે નહીં, શ્રીજી મહારાજ બ્રાહ્મણોની 84 કરી રહ્યા છે, મેઘ પર દર્શન કરવા જાઓ છો કે નહીં? ત્યારે કલ્યાણજી બાપાએ હાથ જોડ્યા, અરે ભટ્ટજી કેવી વાત કરો છો, મહારાજ પધારે સમાચાર મળે દર્શન કરવા ન જઈએ? હું તો દરરોજ દર્શન કરવા જાઉં છું. ભટ્ટજી કે શું વાત કરો, હા, એક પણ દિવસ મહારાજ પધાર્યા ત્યારથી ચૂક્યો નથી. મયારામ ભટ્ટને એમ થયું, ધન્ય છે, હું તો આને ઠપકો આપું છું, નહીં તો કેવા નીકળ્યા? મયારામ ભટ્ટ ખૂબ રાજી થયા, ચાલો આપણે દર્શન કરવા જઈએ. બંને ભક્તો ઉપડ્યા છે, કહેવાય છે ને, બે ભક્ત ભેગા થઈને ત્યારે એકાબીજા ભક્તના જીવનના સદગુણ જોઈ એકાબીજા ભક્તોને બળ મળતું હોય, એટલા માટે તો ભક્તના સમુદાયની વચ્ચે રહેવાનું કહ્યું. એટલા માટે તો પ્રેમાનંદ સ્વામીએ ભગવાન પાસે બીજું કંઈ ન માગ્યું, કેવળ ને કેવળ માગ્યું તો, હે મહારાજ તમારી મૂર્તિ આપજો અને તમારા એકાંતિક ભક્તનો સંગ આપજો. કલ્યાણજી ભાઈ
અને મયારામ ભટ્ટ નીકળ્યા છે. રસ્તામાં મયારામ ભટ્ટે પૂછ્યું કે કલ્યાણજીભાઈ, તમે રોજ જાઓ છો તો મહારાજના દર્શન કરો છો કે નહીં? અરે દર્શન તો કરતો હોય, કેવી રીતે કરો છો? કલ્યાણજીભાઈએ વાત કરી, મહારાજના દર્શન કરું, મહારાજના એક અંગ ઉપર આંખને સ્થિર કરું, આંખને સ્થિર કર્યા પછી મનને પણ ત્યાં સ્થિર કરું, મનના સંકલ્પ માત્ર ટાળી નાખું અને પછી એ મહારાજના અંગને આંખો બંધ કરી અંતરમાં ઉતારું છું. મયારામ ભટ્ટ પોતે બ્રાહ્મણ હતા, જ્ઞાની વિદ્વાન હતા, પરંતુ આ એક પટેલ કણબી કલ્યાણજી ભાઈ એની આવી ઊંચી સમજણ અને સ્થિતિ જોઈ રાજી રાજી થઈ ગયા. ધન્ય છે આ પટેલિયાને. મનને સ્થિર કરી, એકાગ્ર કરી પછી પ્રભુના દર્શન કરું છું. મયારામ ભટ્ટે કહ્યું, એકદમ વાત સાચી છે. ભગવાનના દર્શન કરવાની રીત બહુ ઓછા લોકો જાણતા હોય છે. મનને સ્થિર કર્યા વિના, ઇન્દ્રિયોની ચંચળતા ટાળીને ટાળ્યા વિના જે કોઈ દર્શન કરે છે ને, એ ગમે એટલા દર્શન કરે તેમ છતાં એને દર્શનનું ફળ નથી મળતું. સાચા દર્શન અને ખોટા દર્શન, વચનામૃતમાં શ્રીજી મહારાજે વાત કરી, શ્રવણ મનન અને નિધિધ્યાસ. મહારાજ એમ બોલ્યા, જે વાત સાંભળી હોય અથવા આંખથી જોઈ હોય એનું જો મનન અને નિધિધ્યાસ કરવામાં ન આવે તો આખી જિંદગી કથા વાર્તા સાંભળે અથવા આખી જિંદગી ભગવાનના દર્શન કરે તો પણ એનાથી સમાસ થતો નથી. વચનામૃતમાં મહારાજે કુશળ કુંવરબાને યાદ કર્યા, એક જ વાર દર્શન કર્યા છે ખાલી. મહારાજ એક જ વાર મળ્યા છે પણ સત્સંગમાં સુવર્ણના અક્ષરે કુશળ કુંવરબાનું નામ લખાઈ ગયું. કારણ કે કુશળ કુંવરબાએ એવી રીતે મહારાજની મૂર્તિને પકડી, એવી રીતે મહારાજની મૂર્તિને અંતરમાં ઉતારી. આ તો હવે બહુ સારા કેમેરા આવી ગયા. જૂના સમયમાં કેમેરા છે ને, પેલા રીલ વાળા આવતા, ખબર છે તમને, વાપરેલા કોઈ? એમાં રીલ હોય અંદર. અમારે એક હરિભક્તને ત્યાં જવાનું થયું આફ્રિકામાં, વર્ષો પહેલાની ઘટના. એમને બહુ ભાવ હતો સંતોના ફેક્ટરીની અંદર, ક્યાં ક્યાં બધી જગ્યાએ ઊભા રાખીને એટલા બધા ફોટા લીધા. પછી અમે ગાડીમાં બેસી ગયા, નીકળતા હતા, એ પણ અમારી સાથે ગાડીમાં હતા. ત્યારે એણે કહ્યું, સ્વામી બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ, આમાં રીલ જ નથી લો. એમ આપણે દર્શન કેવા કરીએ છીએ? હવે સમજ્યા તમે બરાબર, રીલ વગરના કેમેરા જેવા. એમાં ક્લિક થાય, અવાજ પણ આવે, તમને એમ લાગે મોટર ફરી ગઈ, ફોટો પડી ગયો, પણ કશું પડ્યું હોય નહીં. દર્શન કરતા આપણા મનને સ્થિર કરીએ, એટલે કે જે દર્શન કર્યા છે આજે પીવડા મહારાજના દર્શન કેવા હતા. તાળીઓથી વધાવીએ. આપણા મંદિરમાં મહારાજના ગમે ત્યારે તમે દર્શન કરો ને, અને એમાં પણ મહારાજ તો એવા દિવ્ય છે, એના શણગાર એવા અલૌકિક છે, પણ એ શણગારને સજાવનારા આપણા સંતોને પણ તાળીઓથી વધાવીએ. હા, બધાના મનમાં એક મૂંઝવણ હતી, પૂજ્ય શ્રીજી સ્વામી ઇન્ડિયા જશે પછી મહારાજના મસ્તક ઉપર સાફો કોણ બાંધશે? અને એમાં પણ અમેરિકામાં ઉછરેલા હોય, અમેરિકાની સંસ્કૃતિમાં ઘડાયા હોય અને એ આ કાઠિયાવાડી સાફો બાંધે, એ તો આ લોયા ધામમાં જ જોવા મળે, બીજે ન મળે. હા, કેટલી અદ્ભુત આ બધી ઘટનાઓ છે. દર્શન કરીએ ને ભલે બહુ નાની વસ્તુ છે, કથા શ્રવણ કરીએ ને બહુ નાની વસ્તુ છે, પણ કેવી રીતે કથા સાંભળવી અને કેવી રીતે કથા ન સાંભળવી, કેવી રીતે દર્શન કરવા અને કેવી રીતે દર્શન ન કરવા, આ શીખવા જેવું છે. આપણે કીર્તનમાં પણ ગાઈએ છીએ ને, એ દર્શન આપો દુખડા કાપો નારાયણ મુનિ દેવ રે, દર્શન આપો દર્શન આપો દુખડા કાપો.
चरण कमल माशी सनमावी वंदन करो महाराज रे चरण कमल माशी सनमावी वंदन करो महाराज रे चरण कमल माशीष नमावे वंदन करो महाराज रे चरण कमल माशीष नमावे वंदन करो ભગવાનના દર્શન, ઇન્દ્રિયોની ચંચળતા ટાળી મનને સ્થિર કરી જો કરવામાં આવે ને તો એકવારના કરેલા દર્શન આખી જિંદગી સુધી, જન્મો જન્મ સુધી કામ લાગે. દર્શનનો કેટલો મોટો મહિમા છે. આપણા ભક્તિ પદોમાં તમે જુઓ, દર્શન ઉપર કેટલા પદો લખાયા છે. દર્શન દ્યો ઘન શ્યામનાથ મોરી અખિયા પ્યાસે રે દર્શન દ્યો ઘન શ્યામ. ભગવાનનો ભક્ત ભગવાન પાસે દર્શનની ભીખ માગે. આ તો હવે બધા રિવાજો જતા રહ્યા. બાકી સવારે ઠાકોરજીનો પડદો બંધ હોય, સવારના પોરમાં 4 વાગે ભક્તો આવીને ભીડ જામી હોય, કલાક કલાક કીર્તન ભક્તિ થતી હોય, હે મહારાજ તમારા દર્શન આપો, દર્શન માટે તરસતા હોય, દર્શન માટે ભીખ માંગતા હોય, અને પછી પડદો ખુલે અને ઠાકોરજીના દર્શન ભાવ સાથે અંતરમાં એવા ઉતારે એવા ઉતારે, આપણે જોયું છે ને, આ ભક્તિના સ્વરૂપો છે બધા. હવે તો મંદિરમાં આવે બધું જોઈ લે, ખૂણો ખૂણો જોઈ લે, એક ભગવાન બાકી રહી જાય ખાલી લો. હા, ખરેખર કલ્યાણજી બાપાએ મયારામ ભટ્ટ પાસે જે વાત કરીને મયારામ ભટ્ટજી બહુ રાજી થઈ ગયા. ખરેખર ધન્ય છે તમને, તમે આવી રીતે દર્શન કરો છો. મને એમ હતું કે તમે કણબી છો, પટેલ છો, કેટલું સમજી શકો, પણ હું જે માનતો હતો એના કરતાં પણ તમે તો ઘણા આગળ છો. મયારામ ભટ્ટને પણ ખૂબ ભાવ થયો. બંને ભક્તો ચાલતા ચાલતા વાતો કરતા કરતા મેઘપર સુધી પહોંચ્યા. મહારાજના દર્શન કરવા છે. મહારાજે તો પોતાનું ઐશ્વર્ય પ્રગટાવ્યું છે, બ્રાહ્મણોની 84 ચાલે છે, એટલા બધા બ્રાહ્મણો દેશ દેશાંતરના આવે છે, ભક્તો દર્શન કરવા આવે છે, એટલી વિરાટ સભા ભરાઈને બેઠી છે. મહારાજ વાતો કરે છે. આ બંને ભક્તો દૂર સભામાં દર્શન કરીને દંડવત કરીને પાછળ બેસી ગયા. મોટેરા હરિભક્ત હોવા છતાં મયારામ ભટ્ટ, તમને ખબર છે, મહારાજના અગ્રગણ્ય ને મોટેરા હરિભક્ત હતા. કલ્યાણજી બાપા, મહારાજને મોટા સંતો ખૂબ એને આગળ રાખતા, તેમ છતાંય મોટા હોવા છતાં બંને ભક્તો સભામાં પાછળ બેસી ગયા. કોઈએ કહ્યું પણ ખરું
કે ભગત તમે આગળ આવો ત્યારે કહ્યું, અમે આગળ આવીએ આ બધા ભક્તો કથા સાંભળે છે, કેટલો મોટો વિક્ષેપ થાય. ભગવાન પાસે આપણે જઈએ, સત્સંગમાં આપણે જઈએ ત્યારે જીવનમાં સમજવા જેવી આ બહુ મહત્વની વાત છે. આપણી બધી મોટે બાર મૂકીને આવીએ. મંદિરમાં અને સત્સંગમાં જીવને વધારે માં વધારે નડે છે બે જ વસ્તુ. આપણે કથામાં હમણાં વચ્ચે સાંભળ્યું હતું, એક માણસની બુદ્ધિ અને બીજો માણસનો અહંકાર, આ બે પડદા જો હટી જાય ને તો આ સત્સંગ એટલો દિવ્ય છે. તમે મંદિરમાં બેસો ને તમને એમ લાગે હું અક્ષરધામમાં બેઠો છું. આમ લોયાધામ નહીં, આ તો અક્ષરધામ છે. આ સંતો ભક્તોને આ બધા અક્ષરના મુક્તો છે, આવો દિવ્ય ભાવ આપણા હૃદયમાં પ્રગટે. બંને ભક્તોનો વિવેક એવો હતો, પાછળ બેઠા પણ થયું શું, બીજા જે ભક્તો સભામાં બેઠા હતા દર્શન કરતા હતા એ તો બધા કેવા હોય, સાનુકૂળતાવાળા હોય, આવ્યા હોય એટલે દર્શન કરવાના હોય, બરાબર. કોઈ અડધો કલાક બેઠા, કોઈ કલાક બેઠા, પછી ઊભા થઈ થઈને નીકળવા માંડ્યા. સભામાં આગળ આવતી જાય, જેમ જેમ ખસે એમ આગળ આવતી જાય, આગળ આવતી જાય. એમ કરતાં કરતાં બપોરનો સમય થયો. મહારાજ તો ભક્તો સાથે વાતો કરે છે, જ્ઞાન વૃષ્ટિ કરી રહ્યા છે, આ બાજુ સંતો બેઠા છે, અને એવામાં સભા ખાલી થતાં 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 પેલા છેલ્લે બેઠા હતા ને એ બંને ક્યાં આવી ગયા, આગળ આવી ગયા. મહારાજની નજર ગઈ, લે કલ્યાણજી બાપા તમે, અરે મયારામ ભટ્ટજી તમે ક્યારે આવ્યા, મહારાજ સવારના આવી ગયા છે. ક્યાં હતા, સભામાં છેલ્લે બેઠા હતા. તો આ સભામાંથી બધા ઊભા થઈ ગયા, તમે સવારના આવ્યા છો તો એ જ બેઠા છો. ત્યારે બંને ભક્તોએ હાથ જોડીને કહ્યું, મહારાજ અમને તો એમ થાય છે કે તમારા દર્શન કરતા તૃપ્તિ જ નથી થતી, હજી તમારા દર્શન કર્યા જ કરીએ અને તમારી વાતો સાંભળ્યા જ કરીએ. કેવી રીતે દર્શન કરતા હશે, કેવી રીતે કથા સાંભળતા હશે બોલો. સવારના આવેલા બપોર સુધી એક આસને બેઠા, દર્શન કરે, કથા સાંભળે, અને મહારાજ એટલા રાજી થયા. આપણા શાસ્ત્રોમાં લખાયું, બંને ભક્તોને નજીક બોલાવી મહારાજ એમ બોલ્યા, જેવી રીતે દર્શન કરવા જોઈએ એવી રીતે તમે બે જણાએ દર્શન કર્યા. શાસ્ત્રમાં જેવી રીતે કહ્યું છે એમ તમે બે જણા દર્શન કરી જાણો છો. અમારી મૂર્તિને તમે આખે આખી અંગો અંગ સહિત અંતરમાં ઉતારી લીધી, આવા અદ્ભુત દર્શન તમે બંને કરો છો. આમ મહારાજ રાજી થઈને કલ્યાણજીભાઈને ભેટ્યા અને ભગવાન સ્વામિનારાયણનો રાજીપો એટલો બધો પ્રગટ્યો, એટલો બધો પ્રગટ્યો, કલ્યાણજીભાઈની દ્રષ્ટિ દિવ્ય બની. મહારાજ ગમે ત્યાં વિચરણ કરતા હોય, ગમે તે વાતો કરતા હોય, એ પોતાના ગામમાં પોતાના ઘરમાં બેસીને ત્યારથી સાંભળતા થયા, તે અખંડ આજીવન મહારાજની મૂર્તિ એમને દેખાણી, તાળીઓથી વધવા આવી વૃત્તિ થઈ ગઈ. ભગવાનની મૂર્તિ અખંડ દેખાવા લાગી, ત્રણેય અવસ્થામાં દેખાવા લાગી. જાગતા હોય તો પણ મહારાજની મૂર્તિને સતત દેખાયા કરે, સૂતા હોય, સ્વપ્ન આવે તો પણ મહારાજની મૂર્તિના સ્વપ્ન આવે. આજે ઘણીવાર સ્વપ્નની ક્યાં વાત કરો, આપણને જાગતા મહારાજની મૂર્તિ યાદ નથી રહેતી. અરે જાગતા ક્યાં મૂર્તિની સામે બેઠા હોઈએ, ખરેખર તમે તપાસો તોય મૂર્તિ યાદ નથી રહેતી. અને 21મી સદીની અંદર મોટામાં મોટું નુકસાન, માણસની એકાગ્રતા ખલાસ થઈ ગઈ છે. એક સમય એવો હતો 3 કલાક માણસ એક વિષય ઉપર કોન્સન્ટ્રેટ કરી શકતો હતો, 3 કલાક સુધી એક વસ્તુ જોઈ શકે કે સાંભળી શકે એવી પરિસ્થિતિ હતી. અત્યારે કેવું થઈ ગયું, એમાં નવું જનરેશન તો હવે છે ને 30 મિનિટ પણ કોન્સન્ટ્રેટ નથી કરી શકતું, એટલું બધું માણસનું મન ચંચળ બની ગયું છે, એટલું બધું ચંચળ બની ગયું છે. એક તો વાંદર હોય અને એમાં એને દારૂ પીધો હોય અને પછી વીછી કરડે અને પાછી નિસરણી મળે તો કેટલા ઊંચા ઠેકડા મારે, એ માણસનું મન ચંચળ છે. અત્યારે ભોગ વિલાસના સાધનો એવા વધી ગયા છે ચારે બાજુ, એમાં એ સાધન પાછળ સુલભ થઈ ગયા છે, બધાને અવેલેબલ છે. રાતના 2 વાગ્યા સુધી માણસ શું ઓનલાઈન લો, શું કરતો હોય ઓનલાઈન. જીવનમાં યાદ રાખો વાલા ભક્તો, આપણે મંદિરમાં આવીએ છીએ,
પીયુડા મહારાજના દર્શન કરીએ છીએ. દર્શન કરતી વખતે હંમેશા મહારાજની મૂર્તિને ચરણારવિંદથી મુખારવિંદ સુધી, તમે શનિવારે આવ્યા હોય તે મૂર્તિના એક એક અંગને, એક એક અલંકારને, આભૂષણને આપણે બરાબર ધારી ધારીને અંતરમાં ઉતારવાનો અભ્યાસ કરીએ. મહારાજનો રાજીપો મળ્યો, દ્રષ્ટિ દિવ્ય બની ગઈ, તે દિવસથી મહારાજની મૂર્તિ પ્રત્યક્ષ દેખાવા લાગી. આવા તો કંઈક પ્રસંગો છે. એકવાર શ્રીજી મહારાજ વંથલી પધાર્યા હતા, સંતો ભક્તો સાથે મહારાજ આવ્યા. અને અત્યારે તો કેવું છે કે સંતો આવવાના હોય તો સમાચાર મળી ગયા હોય, તૈયારી પૂર્વમાં કરી લીધી હોય, એટલે બહુ સરપ્રાઇઝ જેવું ન લાગે. એટલે અમેરિકામાં હવે ક્યારેક ક્યારેક લોકો શું કરે, કીધા વગર પહોંચી જાય, એટલે શું કહેવાય, થોડું બોલો તો ખરા, સરપ્રાઇઝ. અને શ્રીજી મહારાજના સમયે તો દરરોજ શું ચાલતું, જોયું કિશનભાઈ, વંથલીના કલ્યાણજી બાપાને અચાનક સમાચાર મળ્યા મહારાજ સંતો ભક્તો સાથે વંથલી પધારે છે. મહારાજના પ્યારા મુક્ત હતા એટલે મહારાજ નીકળતા હોય સોરઠ બાજુથી, મહારાજ સહેજે સંકલ્પ કરે ચાલો આપણે વંથલી જઈએ. મહારાજ આવ્યા છે, હા, કેવી સરસ વાત છે. એ આજ શ્રીજી મહારાજ ભલે આવ્યા રે, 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 સાથે મુક્તોની મંડળી આવ્યા રે, સાથે મુક્તોની મંડળી રસ્તાને સ્વચ્છ કરાવ્યા રે, એમે તો ચોકમાં તે ચંપારો પાવ્યા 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 રે, આજ શ્રીજી મહારાજ ભલે કલ્યાણજી ભાઈ એટલા આનંદમાં આવી ગયા, ગામના બીજા માણસોને ભેગા કર્યા, પોતાની શક્તિ પ્રમાણે મહારાજનું સામયું કરાવ્યું, રસ્તા સ્વચ્છ કરાવ્યા, મોતીના થાળ ભરી ભરીને ગામવાસીઓને બોલાવ્યા, મહારાજને સંતો ભક્તોને મોતીડાથી ફૂલડાઓથી વધાવીને મહારાજનું વધામણો કર્યું. મહારાજ પધાર્યા છે, મહારાજને ઢોલિયો ઢાળી ઉપર બિરાજમાન કર્યા, બાજુમાંથી બ્રાહ્મણો બોલાવી થાળ બનાવડાવ્યો, મહારાજને જમાડ્યા. મહારાજ રોકાયા છે, સંધ્યા સમય થયો છે, આરતી થઈ આખા ગામમાં વાત કરી છે, ગામના ઘણા બધા માણસો દર્શન કરવા માટે, વાતો સાંભળવા માટે આવ્યા છે. શ્રીજી મહારાજનો જેવો સ્વભાવ હતો એ પ્રમાણે મહારાજ ત્યાગ અને વૈરાગ્યની વિશેષ વાતો કરતા. ધૂન કીર્તન સભા બાદ શ્રીજી મહારાજે થોડી વાતો કરી. દરેક લોકોને મહારાજની વાત સાંભળવાની ઉત્સુકતા હતી. મહારાજે ઉપદેશ આપ્યો કે ભાઈઓ, ભગવાને આપેલો આ મનુષ્યનો દેહ કેટલો અમૂલ્ય છે, હવે આળસ પ્રમાદનો ત્યાગ કરી આ મનુષ્યનો જન્મ એળે ન જાય એનું ધ્યાન રાખવું. કેટલા જન્મ જગતના સ્ત્રી પુત્રાદિકની પાછળ ખોયા છે, હવે આ જન્મમાં કંઈક ભગવાનને માટે કરી લેવું. આ સંસાર નાશવંત છે, દેહ પણ નાશવંત છે, સંસારના સંબંધો પણ નાશવંત છે. એક ભગવાન, ભગવાનના સંતો ને ભક્તો એ શાશ્વત છે, આ બધી વાત શ્રીજી મહારાજ કરે છે.
પણ થયું શું, ગામના માણસો જે બેઠા હતા એમાં શ્રદ્ધાવાળા પણ હોય અને ઘણા શ્રદ્ધા વિનાના પણ હોય. મહારાજે જ્યારે ઘણી બધી વાતો કરી ત્યારે શ્રદ્ધા વિનાના માણસોએ મસ્કરીમાં શ્રીજી મહારાજને એમ કહ્યું કે લે સ્વામિનારાયણ ભગવાન, તમે આ બધી વાતો કરો છો, ભગવાન ભજવા જોઈએ ભજવા જોઈએ, અમે બધા ભગવાનનું ભજન કરીશું તો ખાશું શું, કમાઈશું શું, ખેતર ખેડશે કોણ, બાજરો લાવશે ક્યાંથી, તમે એક જ વાત કર્યા કરો છો ભગવાનનું ભજન કરો ભગવાનનું ભજન કરો. ઘણા આવા હોય, હા, મહારાજે કઈ 24 કલાક ભજનની વાત કરી છે, અને ભજન એટલે મંદિરમાં બેસીને જ કરવાનું છે, તમે ખેતરનું કામ કરતા કરતા ભગવાનને સંભાળો ભજન છે. આવી રીતે મસ્કરીમાં કટાક્ષમાં ભગવાન શ્રીજી સ્વામિનારાયણની સામે ગમે તેમ બોલવા લાગ્યા કે મહારાજ આ બધા લોકો જો ભજન કરવા બેસી જશે દાણા કોણ આપશે, ખવરાવશે કોણ. મહારાજ મંદ મંદ હસતા હસતા કલ્યાણજીભાઈ સામે જોઈને બોલ્યા, કલ્યાણજીભાઈ આ મોટી કોઠી છે નીચે ખોલ નાખો ને છાણું, દાણા આપણે આપીશું, બસ તમે જો બધા ભગવાનનું ભજન કરતા હો તો દાણા અમે આપીએ. કલ્યાણજીભાઈ મૂંઝાયા, દુકાળના દિવસો હતા, વરસ સારું નહોતું, અનાજ જાજુ પાક્યું નહોતું, એટલે કોઠી આખી ખાલી હતી. મહારાજે કહ્યું કલ્યાણજીભાઈ શું વિચારો છો, ઊભા થાવ કોઠી ખોલો, એનું મોઢું ખોલી ખુલ્લો કરી નાખો, કોઠીમાં જે નીચે સાણું હોય એનો દરવાજો હોય ખોલો તમે. કલ્યાણજીભાઈ ઊભા થયા, મહારાજને કહ્યું મહારાજ આ વર્ષે વરસાદ થયો નથી, અનાજ જાજુ પાક્યું નથી, એટલે આખી કોઠી ખાલી છે. નિખાલસ ભાવે સભામાં બોલી ગયા. મહારાજે કહ્યું કલ્યાણજીભાઈ અમને શું જાણો છો, અરે મહારાજ આપ ભગવાન છો, ખોલો કોઠી. કલ્યાણજીભાઈ વિશ્વાસ રાખીને આવ્યા અને કોઠીનું સાણું ખોલ્યું. ખોલતાની સાથે એટલો બધો બાજરો નીકળવા મળ્યો, આખી કોઠી ભરીવન જેમ નીકળે ને એમ બાજરો નીકળવા મળ્યો. મહારાજ કહે એ ગામના પટેલિયાઓ બધા ચાલો આ બાજરો તમારા માટે કાઢ્યો છે, જેટલો જો એટલો બાજરો લઈ જાઓ, પણ આવતીકાલથી ભગવાનનું ભજન કરજો. બધા માથું ખંજવાળવા લાગ્યા. મહારાજને કે મહારાજ એમ કે મફતનું થોડું ખવાય, કેસેટ બદલી નાખી લો. મહારાજે કહ્યું આ ક્યાં મફતનું છે, તમે આ બાજરો ભગતનો છે, જમજો અને ભક્તિ કરજો, એટલે બધું વસૂલ થઈ ગયું. ત્યારે ગામના માણસો શું બોલ્યા ખબર, કે ભક્તિ કરવી ને કલ્યાણજીભાઈનું કામ, અમારું કામ બોલો લો. ગામમાંથી આવેલા આવા કેટલા બધા માણસો હતા, એણે મહારાજનો આવો પરચો જોયો, કલ્યાણજીભાઈ ભરી સભામાં બોલ્યા હતા કે કોઠીમાં એક દાણો નથી, તેમ છતાં મહારાજે ઐશ્વર્ય વાપરી કોઠીને ભરી દીધી દાણાથી, જેટલું જેટલું લઈ લો આજે લૂંટી લો, પણ કોઈ લેવા તૈયાર ન થયો. ગામના માણસો ખંખેરી ખંખેરી ચાલતા થયા. કલ્યાણજીભાઈને દુઃખ થયું થોડું. ત્યારે ભગવાન શ્રીહરિએ કલ્યાણજીભાઈને વાત કરી, કલ્યાણજીભાઈ આ સત્સંગ જે મળ્યો છે ને, આ સત્સંગ જે મળ્યો છે ને એને ઓળખવો, આ સત્સંગને પચાવવો એ સહેલો નથી. આપણા સંતોએ દ્રષ્ટાંત આપ્યું, ખીર જેવું ઉત્તમ ભોજન નથી કોઈ, પણ એ ખીર જો કૂતરાને તમે નાખો ને, કૂતરાની હોજરીમાં રહે નહીં, ઉલટી થઈ જાય, કૂતરો મરી જાય ખીર ખાઈને. ગીંગાને ગોળ ખવડાવો ને એને પચે નહીં, ગધેડાને સાકર આપો તો. ઘણીક વાર ભગવાનની વાતો, આ સત્સંગ, આ દિવ્ય કથા વાર્તા એના માટે લાયકાત હોય ને. ચંદન માખી પર હરી દુર્ગંધ હોય ત્યાં જાય, એમ અભાગીને કથા ગમે નહીં, ઊંઘે કા ઉઠી જાય. કેવું લખ્યું, એમ અભાગી નરને કથા ગમે નહીં, ઊંઘે કા ઉઠી જાય. આપણે ત્યાં જૂની વાર્તા નથી, હરિરસ બહુ ખારો લો. ગામમાં બહુ સરસ મજાની કથા બેઠી, ઘણાને તો બોલતા ન આવડતું, પાછા શું કે ખબર, કે આપણા ગામમાં ફલાણા સ્વામીની બેઠી છે, અધૂરું વાક્ય બોલે, આખું બોલે પણ નહીં પાછા, કે આપણા ગામમાં ફલાણા સ્વામીની બેઠી છે, એટલે સ્વામીની નહીં સ્વામીની કથા બેઠી એમ બોલો ને ચોખ્ખું.
એ નાનું ગામડું ને એમાં સંતોની કથા વાર્તા સરસ ચાલે. શ્રાવણ મહિનો આખું ગામ ગાંડું થયું, બધા કથા સાંભળવા આવે. પણ થયું શું કે એક સદગ્રહસ્થનું ઘર ને ઘરમાં એક દાદા ને દાદા કથામાં આવે નહીં. દીકરાઓ આવે, દીકરાના દીકરા આવે, વહુ આવે, બધા જ આવે. પેલા નાના છોકરાઓ કે દાદા તમે આવો ને એક દિવસ કથામાં. દાદા કહેવે કથામાં બેસું, ઘરે બેસું, મારા માટે તો બોલો. બહુ વર્ષો પહેલા આપણા મંદિરમાં એક ભગત છે, બહુ પ્રેમી, અત્યારે તો બહુ મહિમાવાળા છે, પણ બહુ વર્ષો પહેલાની વાત. મંદિરમાં આવવાના હતા, ફોન પર વાત થઈ, પછી દેખાય ને એટલે મેં પૂછ્યું ભગત તમે કેમ ના દેખાણા? તો કે સ્વામી આમ પછી નીકળવાની તૈયારી કરી, પછી મને થયું કે હવે ઘરે જ ઊંઘી જાઓ, બાકી પ્લાન તો શું કર્યો હતો. એ સહજ ભાવમાં બોલ્યા, પણ સમજવા જેવી વાત એ છે કે આપણે ઘણી વાર સત્સંગમાં આવીએ છીએ પણ સત્સંગનો જો મહિમા નથી સમજી શકતા તો સત્સંગનો જે રસ છે ને એ આપણને નથી મળતો. મહિમા સાથેનો સત્સંગ, શ્રદ્ધા સાથેની ભક્તિ એ દુર્લભ છે. કલ્યાણજીભાઈના જીવનમાં કેવી શ્રદ્ધા! છ છ મહિના સુધી 7-7 માઇલ 12 કિલોમીટર રોજ જવાનું, રોજ આવવાનું, એક દિવસ પાડ્યા વિના મહારાજના દર્શન કર્યા. કેટલી સેવા કરી, કેવો રાજીપો લીધો! આપણે 5 દિવસ જવું હોય તો પણ અઘરું લાગે. અને ખરેખર એવું છે, શ્રદ્ધાની દ્રષ્ટિ આપણે જોવા જઈએ ને તો ભારતના ભક્તોની જે શ્રદ્ધા દેખાય એ અમેરિકામાં શ્રદ્ધા. કારણ કે સુવિધામાં રહેવાયેલો, રહેવા માટે ટેવાયેલો માણસ, એમાં શ્રદ્ધા પછી નબળી પડતી જાય ધીરે ધીરે. બન્યું છે એવું કે મહારાજે આવી રીતે જ્યારે આ બધા ગામવાસી લોકો હતા ને એને આવો પરચો બતાડ્યો, ઐશ્વર્ય બતાડ્યું, મહારાજે આગ્રહ રાખ્યો, તેમ છતાં કોઈ સત્સંગ કરવા તૈયાર ન થયું. કલ્યાણજીભાઈને થોડું દુઃખ થયું કે મહારાજ જીવો આટલા બધા અભાગી છે, આમ મફતનો બાજરો મળતો હોય, મફતમાં કલ્યાણ મળતું હોય, સામે ચાલીને તમારા જેવા પુરુષોત્તમ નારાયણની કૃપા મળતી હોય તો પણ એનો લાભ ન લઈ શકે. મહારાજે કહ્યું, કલ્યાણજીભાઈ ઉદાસ થવા જેવું નથી, આ જગત તો આખું આ રીતે જ ચાલે છે. કથા, સત્સંગ, ભગવાન, દર્શન, ભક્તિ, મહિમા નથી ને એના માટે આ બધી વસ્તુ નકામી છે. પેલા નાના ગામમાં કથા બેઠી, આખું ગામ આવે પણ દાદા ન આવે. 2-4 વાર 5 વખત કીધું કે દાદા એકવાર તો આવો તમે. ત્યાં શું છે? અરે હરિરસ એવો મીઠો છે, એવો મીઠો છે. દાદા આવ્યા, મોટો મંડપ, એમણે છેલ્લે એક થાંભલો તો ગોતી લીધો. તમને ખબર હશે સ્કૂલમાં, પાઠશાળાની અંદર સૌથી છેલ્લી બેન્ચીસ ઉપર કોણ બેસે? સ્કૂલમાં છેલ્લી બેન્ચીસ કોણ ગોતે? જેને ઊંઘવું હોય, ઠોઠ નિશાળી હોય, એ કઈ બેન્ચીસ ગોતે? સ્કૂલોમાં જેવું છે એવું સત્સંગમાં ઘણીવાર હોય, બધા કંઈ એવું ન હોય, ઘણીવાર પાછળ બેઠા હોય પણ બહુ શ્રદ્ધાને મહિમાવાળા હોય. પણ ક્યારેક ક્યારેક આપણને દેખાય આવું, આ મોટો મંડપ એમાં છેલ્લે એક થાંભલો ખાલી, ઓઠિંગણ દઈને દાદા ત્યાં બેસી ગયા, કથા ચાલે, બધા લોકો કથા સાંભળવામાં તલ્લીન. આ દૂર બેઠેલા એમાં એક કૂતરું નીકળ્યું, દાદા તો ઊંઘી ગયેલા, મોઢું ખુલ્લું હતું, કૂતરું એની રીતે નીકળીને પછી જતું રહ્યું. બહુ જાજી વાત નથી કરતો બરાબર. અને દાદા થૂ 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 કરતા ઊભા થઈ ગયા અને પાછા ઘરે આવતા રહ્યા. દીકરાએ સાંજે કીધું, કેમ દાદા વેલા આવતા? અરે તમે મંડ્યા હતા હરિરસ મીઠો મીઠો, હરિરસ તો એ આજ શ્રીજી મહારાજ ભલે આવ્યા રે, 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 સાથે મુક્તોની મંડળે લાવ્યા રે, મુક્તોની કાળી કાળી રે જી.
મહારાજ ભલે આવ્યા રે, આજ શ્રીજી મહારાજ ભલે આવ્યા રે. મહારાજ પધાર્યા છે. ગામના અભાગી લોકો આ વાત ન સમજી શક્યા. કલ્યાણજીભાઈના મનમાં અતિ આનંદ છે કે મહારાજની પ્રાપ્તિ થઈ. કલ્યાણજીભાઈને એમ હતું ગામના ઘણા બધા લોકોને આ આનંદ મળે, આ મહારાજ ઓળખાય, પણ લોકો ન ઓળખી શક્યા. શ્રીજી મહારાજે કલ્યાણજીભાઈને કહ્યું, સાગરમાં આ વાત અનેક વાર આવે છે, એ વાત શ્રીજી મહારાજે કલ્યાણજીભાઈને કહી. કલ્યાણજીભાઈ, તમારા મનમાં એમ છે કે મહારાજે ઐશ્વર્ય દેખાડ્યું, ચમત્કાર દેખાડ્યો, તો પણ લોકો નમસ્કાર કરવા તૈયાર નથી. કલ્યાણજી ભાઈ, ચમત્કાર ત્યાં નમસ્કાર આ જગતની કહેવત છે ને, એ બહુ લાંબી નથી ચાલતી. ભગવાન રામ પ્રગટ થયા, ભગવાન કૃષ્ણ પ્રગટ થયા, કેટલા ઐશ્વર્ય ચમત્કાર બતાવ્યા, તો પણ જે દુષ્ટ હતા, જે ન નમ્યા તે નથી જ નમ્યા. અને જીવને અનાદિકાળથી અવળી આદતો પડી છે, ખોટી ટેવો પડી છે, ખોટો ઢાળ થઈ ગયો છે. આ અવળી ઘેડ જે પડી ગઈ છે ને, એ કાઢવી બહુ અઘરી છે. અનાદિકાલ તો જીવાહ માયા પરિવેષ્ટિતા, એટલા માટે શ્રીજી મહારાજ એમ કહે છે, એટલા માટે હરિચરિત્રામૃત સાગરમાં પણ મહારાજે વાત કરી કે મેં સમાધિનું પ્રકરણ ચલાવ્યું, અનંત પ્રકારનું ઐશ્વર્ય બતાવ્યું, તેમ છતાં કોઈ જાજા જીવોને સમાસ ન થયો, એટલા માટે અમે ઐશ્વર્યનો માર્ગ બંધ કરી, સમાધિ પ્રકરણ બંધ કરી અને આ કથા વાર્તાનો માર્ગ શરૂ કર્યો. આ કથા વાર્તા દ્વારા ભલે બે જીવ પણ સાંભળશે, પણ નિયમથી કથા વાર્તા સાંભળશે ને, એમાંથી કોઈકનું આત્યંતિક કલ્યાણ થશે. વચનામૃતમાં મહારાજે પોતાનો સિદ્ધાંત દેખાડ્યો કે મુમુક્ષુને ઉત્કૃષ્ટ ગુણ પ્રાપ્ત થયાનું સાધન ભગવાનની કથા વાર્તા છે. આપણા લોયાધામમાં પણ આજે આટલી દિવ્ય કથા વાર્તા નિત્ય સવારે થાય, સાંજે થાય, તમે બધા ભક્તો સાંભળો છો, એટલે જીવન કેવા છે. કલ્યાણજીભાઈને મહારાજે કહ્યું, એટલા માટે કલ્યાણજીભાઈ, કથા વાર્તાથી જે થાય છે, સમજણથી જે થાય છે, એ જ સાચું. બાકી ચમત્કારથી થાય ને, થોડી વાર માટે થાય, પછી ચમત્કાર જાય એટલે એ પણ જોડે જતું રહે. કલ્યાણજીભાઈને વાત સમજાઈ ગઈ. શ્રીજી મહારાજની ઈચ્છા શું છે, શ્રીજી મહારાજની રૂચિ શું છે, એમણે ગાંઠ વાળી. થોડા દિવસ મહારાજ રોકાયા, મહારાજની કથા વાર્તા રોજ સાંભળે, રોજ મહારાજની વાતમાં એક ટકોર હોય, કલ્યાણજીભાઈ તમે અમને જેવા ઓળખો છો ને એવા લોકોને ઓળખાવજો, અમને જેવા જાણો છો ને એવા બીજાને જણાવજો. કલ્યાણજીભાઈ ગ્રહસ્થ હતા, ગ્રહસ્થાશ્રમનું ઘણું બધું ખેતરનું, ઘરનું, પરિવારનું કામ હતું, પણ એ બધું કામ ગૌણ કરી હવે મહારાજને ઓળખવા અને બીજાને ઓળખાવવા આ જ કામ એણે મુખ્ય કરી નાખ્યું. કેવી રીતે મુખ્ય કર્યું? મોટા પુરુષની રૂચિ ઓળખવી એ અઘરું કામ છે, અતિ અઘરું છે. અને મોટાની રૂચિ ઓળખ્યા પછી પોતાની રૂચિ છોડી અને મોટાની રૂચિમાં મળી જવું એના કરતા અઘરું છે. કલ્યાણજીભાઈએ મહારાજની આ વાતને બરાબર હૃદયમાં કોતરી લીધી, કંડારી રાખી. શ્રીજી મહારાજે જે જે વાતો કરી હતી યાદ રાખી. પછી મહારાજ ગયા, પછી તો પોતાના નોકર હતા, ખેતરમાં આવે, કામ કરતા હોય, એ માણસોનું કામ વહેલું પૂરું થઈ જાય એટલા માટે પોતે જાતે જાય. એમના ખેતરમાં કોષ ચલાવનાર કોષિયો હતો, તમને ખબર હશે ને, કોષ ચાલતા જૂના સમયમાં. એ કોષિયા પાસે જાય, એને મદદ કરે. કોષિયાને આશ્ચર્ય થાય, કલ્યાણજીભાઈ તમે રહેવા દો, મોટા માણસ હતા, ઘણા બધા નોકરો હતા. કલ્યાણજીભાઈ કે હું નવરો શું કરું, તમને મદદ કરું. કોષ ચલાવવા લાગે, કોષ વહેલો પૂરો થઈ જાય, પાણી પહોંચી જાય, એટલે કલ્યાણજીભાઈ કે પાણી તો બધે પહોંચી ગયું, હવે શું કરશું, હવે બેસો આપણે વાતો કરીએ. નોકર માણસ હોય, થાક્યા હોય એટલે એને બેસવાની ઈચ્છા થાય ને, એટલે એ પગ લાંબા કરીને ટાઢા છાંએ બેસે અને કલ્યાણજીભાઈ પછી મહારાજની વાતો કરે. ભાઈ, ભગવાને આ માણસનું જીવન આપ્યું છે સેના માટે, આખી જિંદગી આ જ કરીશું? ક્યારે વિચાર કર્યો છે આપણે આના પહેલાના જન્મમાં ક્યાં હતા, ત્યાં શું એવું કર્યું હતું આપણે આ જન્મમાં પાછા આવ્યા? અને હજી જો ધ્યાન નહીં રાખીએ
તો પુનરપી જનનમ પુનરપી મરણમ, આ જન્મ ને મૃત્યુનું ચક્ર ચાલ્યા જ કરશે. એ મોંઘો મનુષ્ય દેહા ફરી ફરીને નહીં મળે વારંવાર ભાઈ તું, અરે ભાઈ તું, અરે ભાઈ તું ભજી લે ને કીર્તાર, ભાઈ તું ભજી લે ને કીર્તાર, ભાઈ તું ભજી લે ને કીર્તાર, ભાઈ તું ભજી લે ને કીર્તાર. લાખો ગયાને તો પણ જવાનો મૂરખ મન માં વિચાર, લાખો ગયાને તો પણ જવાનો મૂરખ મન માં વિચાર. કલ્યાણજી ભાઈએ જે વાત કરીને આપણા હજારો શાસ્ત્રોમાં આ જ વાત છે, જીવ ક્યારેક જો શાંત ચિત્તે પોતાના પાછલા જન્મનો વિચાર કરીને, પાછલા જન્મનો પોતાના કર્મનો તુરંત એના મનમાં વિચાર જાગે, હવે આ જન્મ એળે ન જાય એનું ધ્યાન રાખે. લાખો ગયાને તો પણ જવાનો મૂરખ મન વિચાર, લાખો ગયાને તું પણ જવાનો મૂરખ મન માં વિચાર. એ સાચું કહું છતાં જૂઠું મને તો સાચું કહું છું, સાચું કહું છું છતાં જૂઠું મને તો, સાચું કહું છું છતાં જૂઠું મને તો, હું વાત તું બસ ધાર ભાઈ તું ભજી લે ને કીર્તાર, ભાઈ તું ભજી તાળી પાડીને ભગવાને આ મનુષ્યનો જન્મ શા માટે આપ્યો. કલ્યાણજીભાઈ એક એક માણસને પાસે બેસાડી એવી રીતે વાતો સમજાવે છે, એવી રીતે વાતો સમજાવે છે, બધાના મનમાં થવા લાગ્યું હા વાત તો સાચી છે, ભગવાને આપેલું આ જીવન શા માટે છે જો નહીં સમજી શકીએ ને તો, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. અને એવું છે ને, ત્રણ અવસ્થા છે, બાલ્યવસ્થા, યુવાન અવસ્થા, વૃદ્ધ અવસ્થા. બાલ્યવસ્થામાં તમે ગમે એટલી વાત કરો ને લગભગ સમજનારા બહુ ઓછા હોય, વાત સાચી ખોટી. તમારા ઘરમાં નાના 5 વર્ષના 7 વર્ષના દીકરા હોય કેટલું સમજે, એનું જીવન ઘડિયાળમાં 3 કાંટા હોય, સેકન્ડ હેન્ડ, મિનિટ હેન્ડ, અવર હેન્ડ, ખબર છે ને, સેકન્ડનો કાંટો બહુ સ્પીડમાં ચાલતો હોય. નાના દીકરાનું જીવન કેવું છે, ઘડિયાળના સેકન્ડ હેન્ડ જેવું, એને ખબર નથી એટલી બધી ભગવાનની આપેલી સ્ફૂર્તિ છે ને, એને ખબર નથી મારું જીવન શા માટે છે, બસ આનંદ આનંદ મોજ મસ્તી એમાં ને એમાં જ. યુવાન થાય ને એટલે સેકન્ડ હેન્ડ, પછી મિનિટ હેન્ડ બની જાય, મિનિટનો કાંટો ધીમે ધીમે ચાલતો હોય, બહુ દેખાય નહીં તમને પણ ખબર પડે કે ભાઈ થોડો થોડો હલી રહ્યો છે. અને પછી ત્રીજો કાંટો કયો હોય બોલો હવે, પછી દાદા થાય, પગ ચાલતા ન હોય, હાથ ચાલતો ન હોય, એક એક કલાક તો કેવી લાગે અને બૂમો પાડે, હે ઠાકોરજી હવે તો દોરી તાણ. ઠાકોરજી બિચારા કયા દોરી, કઈ દોરી તાણ વાવે. ભગવાને આપેલું આ જીવન એનો મર્મ જે નથી સમજી શકતા ને એનું જીવન એળે જાય છે.
અને જેણે ભગવાનની ભક્તિ કરી હોય. આપણે જોઈએ છીએ ભજન કરનારા, ભક્તિ કરનારા જે વૃદ્ધો છે, વડીલો છે ને, એનું જીવન કેટલું દિવ્ય બને. દીકરાઓને ભાવ થાય, પુત્રવધુઓને ભાવ થાય, બીજા લોકોને ભાવ થાય, વૃદ્ધ અવસ્થાની અંદર જેનું દિવ્ય જીવન હોય ને. અમેરિકામાં ન્યૂજર્સીમાં રમણ દાદા, ઘણા વર્ષો પહેલા અમે સંતો અહીંયા હતા, એક હરીફાઈ હતી, ઓનલાઈન ગેમ હતી, એનો વિષય હતો વૃદ્ધ અવસ્થા, આશીર્વાદ કે અભિશાપ. સમજાણું તમને? વૃદ્ધ અવસ્થા સુખરૂપ કે દુઃખરૂપ, આશીર્વાદ છે કે અભિશાપ છે? મોટા ભાગના વૃદ્ધ લોકો એમાં ભાગ લીધો અને નિશાસા નાખી નાખીને બૂમો પાડી પાડીને વાત કરી કે વૃદ્ધ અવસ્થા શું છે? અભિશાપ છે. અને મારા ભીખુ દાદાને પૂછો, દાદા રડતા રડતા કહે કે અમને આ 75 વર્ષે આ પ્રાપ્તિ થઈ, અમારા કેટલા મોટા ભાગ્યક આ પ્રાપ્તિ થઈ. ઘનશ્યામ દાદાને પૂછો, રમણ દાદાને પૂછો, અહીંયા બેઠેલા અમારા ભૂપેન્દ્ર કાકા, આ બધા વડીલો જ છે ને, લગભગ બેઠેલા, લગભગ બધા જ છે, કાળા વાળવાળા કલર કરીને જ આવ્યા છે. પણ એનું કારણ છે ભક્તિ, એનું કારણ છે તમારું દિવ્ય જીવન. તમારું જીવન એવું છે બીજાને જોઈને પણ આનંદ થાય અને તમને પોતાને પણ તમારા જીવન માટે આનંદ થાય. વાલા ભક્તો, ભક્તિની આ તાકાત છે, જે વસ્તુ નકામી બની જાય છે, જેને લોકો લાતો અને ઠોકર મારતા હોય, એવા વ્યક્તિના જીવનમાં પણ ભક્તિ આવે ને ત્યારે વંદનીય બની જાય છે. ભગવાનને તાળીઓથી વધાવો, આપણા જીવનને એને દિવ્ય બનાવ્યું. બાકી તમને ખબર છે, મારે કહેવાય નહીં, હવે તો અમેરિકાની અંદર સારા ફેમિલી અંદર, રોયલ ફેમિલીની અંદર મા બાપનું, વૃદ્ધોનું સ્થાન જ નથી. કપડાનો ગાભો અને માણસનો ભાભો બંને ક્યાં જાય? કપડો પણ ગાભો થાય એટલે ક્યાં નાખવાનો પછી? એને ગાર્બેજમાં. હમણાં કોઈ બહુ સરસ એક નાની વાત લખી, વાત વિચારવા જેવી વાત છે. કડવું સત્ય છે, ભલે ન ગમે તો પણ માનવું જ પડે એવું સત્ય છે. શું? કે ભલે અનાથાશ્રમમાં બાળકો ગરીબના છે, પણ વૃદ્ધાશ્રમમાં માતા પિતા તો અમીરોના જ હોય છે. તાળીઓથી વધાવો લો તમે. કડવું સત્ય છે, ગરીબ લોકો ઝૂંપડામાં પણ મા બાપને સાચવી લે છે, ગરીબ લોકો અભાવની અંદર પણ માતા પિતાની સેવા કરી શકે છે. વૃદ્ધાશ્રમમાં માતા પિતા મોટે ભાગે કોના હોય છે? અમીરોના. આ દોલત છે ને, બહુ વિચારવા જેવી છે. આવે ત્યારે એક લાત ને જાય ત્યારે બીજી લાત. આવતીકાલે એકાદશી, પરમ દિવસે વાઘ બારસ. લો હવે તો વાઘ બારસ આવે એટલે એક વાઘનો મોટો ફોટો મોકલે વોટ્સઅપમાં બધા, હેપી વાઘ બાર. ભલા માણસી, વાઘ બારસ નથી, વાઘ બારસ, વાઘ, વાઘ નહીં, વાઘ એટલે વાણીના દેવી સરસ્વતી, એના માટેનું એ નામ છે વાઘ બારસ. પણ લોકોએ શું નામ પાડી દીધું? અને વાઘ મોકલે પાછા, લો તો વાઘનો શિકાર કરવા જવાનો તે દિવસે. સમજ્યા વિનાનું સમાજમાં આમ જ જાદુ ચાલે છે. એટલા માટે એકાદશીના દિવસે ભગવાનનું પૂજન થાય, વાઘ બારસે દેવી સરસ્વતીનું પૂજન થાય, વિદ્યાદેવી છે સરસ્વતી એનું પૂજન થાય. સદવિદ્યા હોય તો જ જીવનમાં લક્ષ્મી પચે છે. પછી ધનતેરસના દિવસે લક્ષ્મીજીનું પૂજન થાય. બાકી હવે ધનતેરસ નહીં, ધનતરસ જ રહી છે બધે. લાભ પાચમ નહીં, લોભ પાચમ. હું કહેવા એ માગું છું, આપણી સંસ્કૃતિ કેવી છે, પહેલા એકાદશી, પછી વાઘ બારસ, પછી લક્ષ્મી પૂજા આવે. અને લક્ષ્મી પૂજા કરો એટલે તરત શું આવે સામે, બોલો હવે? જ્યાં લક્ષ્મી આવે ત્યાં કાળી ચૌદશ આવવાની. ખરેખર આ સત્ય છે. નીતિ અને પ્રામાણિકતાથી મેળવેલી લક્ષ્મી એ સદલક્ષ્મી છે, આલોક અને પરલોકમાં સારું કરનારી છે. પણ નીતિ અને પ્રામાણિકતા સિવાયની આવેલી લક્ષ્મી આલોક અને પરલોક બગાડનારી છે. કલ્યાણજીભાઈની કથા આપણા જીવનમાં દરેક વાતમાં પ્રકાશ પાડનારી છે. પોતે ગ્રહસ્થાશ્રમી હતા, તેમ છતાં સાધુ કરતાં પણ સવાયું કામ એમણે કર્યું છે. એટલા માટે ગુણાત્યાનંદ સ્વામી જેવા સંત બોલતા
કે આવા હરિભક્ત હોય ને તો અમે પણ એના દર્શન કરવા જઈએ છીએ. આપણે એવા મુક્તરાજના ચરણોમાં વંદન કરી વિશેષની કથા આવતીકાલે 2 મિનિટ માટે અત્યારે મહારાજના નામની ધૂન કરીશું. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ. આટલા ભક્તો છે, તાળીનો અવાજ આવવો જોઈએ. બરાબર તાળી પાડો, પ્રેમ છે ગાઈએ. સ્વામી નારાયણ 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 બોલો ઘનશ્યામ મહારાજની, બોલો હરિકૃષ્ણ મહારાજની જય જય.